मित्रों हूँ तीर्थ काकड़िया। आगलना एपिसोड में आपणे जूनागढ़ना प्रश्न विषे जाण्यु। हवे आपणे हैदराबाद अने काश्मीरना प्रश्न विषे थोड़ी जानकारी मेळवशुं। 82,000 वर्ग चौरस किलोमीटरमां फैलायेलुं हैदराबाद ते वखतना यूरोपना नाना नाना देशों करता घणो मोटो विस्तार हतो। सरदार वल्लभभाई पटेल मानता हता के जो हैदराबादनुं जोड़ाण पाकिस्तान साथे करवामां आवशे तो ते देश माटे गंभीर परिणामों बनी शकशे। ભારતના ગૃહ સચિવ આયંગરે જણાવ્યું હતું કે જો હૈદરાબાદનું જોડાણ પાકિસ્તાન સાથે કરવામાં આવ્યું તો દેશની સુરક્ષા માટે તે મોટો ખતરો બની શકશે। તે વખતની કેબિનેટ બેઠકમાં નહેરુએ સૈન્ય કાર્યવાહીને છેલ્લા વિકલ્પ તરીકે લેવાની સલાહ આપી હતી, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે સૈન્ય કાર્યવાહીને પ્રથમ વિકલ્પ તરીકે લેવાની સલાહ આપી હતી। આમ નહેરુ અને સરદારના આ મતભેદને લીધે સરદાર વલ્લભભાઈ પટેલે કેબિનેટ બેઠકમાંથી વોકઆઉટ કર્યું હતું। તેઓ માનતા હતા કે દેશની આઝાદી માટે દેશના તમામ નેતાઓએ એક સરખું બલિદાન આપ્યું હતું। હૈદરાબાદના નિઝામની ગણના એક સમૃદ્ધ અને શક્તિશાળી વ્યક્તિઓમાં થતી હતી। તે સમયના લંડનમાં ભારતીય ઉચ્ચ આયોગ કૃષ્ણમેનને ખ્યાલ આવી ગયો હતો કે નિઝામ હૈદરાબાદ માટે લશ્કરી ગુપ્ત સંધિ કરવાના હતા। વળી નિઝામે પાકિસ્તાનને 20 કરોડની લોન આપી હતી। નિઝામે અમેરિકાના રાષ્ટ્રપતિને હૈદરાબાદની બાબતમાં હસ્તક્ષેપ કરવા જણાવ્યું હતું। સરદાર વલ્લભભાઈ પટેલે તે સમયના લશ્કરી જનરલને ગુપ્ત મિટિંગમાં સૈન્ય કાર્યવાહી માટે તૈયાર રહેવાની સૂચના આપી હતી। 13 સપ્ટેમ્બર 1948 રોજ મેજર જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે હૈદરાબાદનું જોડાણ ભારત સંઘ સાથે કરવા ઓપરેશન પોલો નામ આપ્યું હતું। તે સમયમાં સૌથી વધુ પોલો મેદાનો હૈદરાબાદમાં હોવાથી તેને ઓપરેશન પોલો નામ આપ્યું હતું। 108 કલાકની લશ્કરી કાર્યવાહીના અંતે મેજર જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે હૈદરાબાદનું જોડાણ ભારત સંઘ સાથે કરવામાં આવ્યું। જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલનું વિમાન હૈદરાબાદ પહોંચ્યું ત્યારે નિઝામે હાથ જોડી શીશ નમાવી નમ્રતાથી સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વાગત કર્યું। આમ કુનેપૂર્વક અને સૂઝબૂઝથી સરદાર વલ્લભભાઈ પટેલે હૈદરાબાદનું જોડાણ ભારત સંઘ સાથે કર્યું। હવે તમને કાશ્મીરના થોડા પ્રશ્નો વિશે જણાવીશ। તે સમયમાં કાશ્મીરના રાજા હરિસિંહનું શાસન હતું। હરિસિંહ કાશ્મીરને સ્વતંત્ર રાખવા માંગતા હતા। એક બાજુ તેણે કાશ્મીરની વાતો સ્ટેન્ડબાય રાખી હતી તો બીજી બાજુ તેણે ભારત સાથે પત્ર વ્યવહાર શરૂ રાખ્યા હતા। ત્યારે પાકિસ્તાને લશ્કરી આક્રમણ કર્યું ત્યારે હરિસિંહે પત્ર દ્વારા ભારત સરકારને મદદ કરવા જણાવ્યું। સરદાર વલ્લભભાઈ પટેલે વીપી મેનનને શ્રીનગર મોકલ્યા અને હરિસિંહને સફળતાપૂર્વક જમ્મુમાં લઈ આવ્યા। સરદાર વલ્લભભાઈ પટેલે કાશ્મીરને ભારત સંઘ સાથે જોડવાના પત્રમાં સહી કરાવવા હરિસિંહને જણાવ્યું અને હરિસિંહે તેમ જ કર્યું અને તેણે એક કલનમાં જન્મત સંગ્રહ કરવાની વાત કરી। ત્યારે પાકિસ્તાને ભારતના કાશ્મીરમાં 1/3 ભાગ પડાવી લીધો હતો। પરંતુ નહેરુએ કાશ્મીરનો પ્રશ્ન યુએનમાં લઈ ગયા। પરિસ્થિતિ થાળે પડતા જન્મત સંગ્રહ કરવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો। સરદાર વલ્લભભાઈ પટેલ કાશ્મીરનો પ્રશ્ન યુએનમાં લઈ જવાની વિરુદ્ધ હતા। થેન્ક યુ, આભાર, જય હિન્દ।